हेलो डियर स्टूडेंट्स, पृथ्वीना उपग्रह चैप्टर नंबर 8 नो नवो टॉपिक जेनी आज आपणे डिस्कस करवा जई रह्या छे। पृथ्वीना उपग्रह बराबर एने कहेवाय, उपग्रह ने इंग्लिश में कहेवाय सैटेलाइट्स। आ वर्ड पण फेमस छे बहु, सैटेलाइट्स बराबर। तो एनी व्याख्या शुं? सौ प्रथम तो कोईपण ग्रहनी आसपास ग्रहनी परिभ्रमणनी दिशा में परिक्रमण करता, एनी परिभ्रमणनी दिशा में एटले के एनी आसपास जे फरे छे, कोईपण ग्रहनी आसपास फरतो कोई पदार्थ बराबर, एटले एने टेक्निकल लैंग्वेज में कहेवाय कोईपण ग्रहनी आसपास ग्रहनी परिभ्रमणनी दिशा में परिभ्रमण करता परिक्रमण करता पदार्थ ने पृथ्वीना उपग्रह कहे छे बराबर। तो उपग्रहोनी गति समझवा माटे पण केपलरना नियम वापरी शकाय बराबर। जेवी रीते आपणे केपलरना त्रण नियमो जोया था बराबर, ए सूर्यनी आसपास फरता ग्रहोनी गतिनी जेम ज एमनी गति छे, एटला माटे एना माटे पण आपणे केपलरना नियमो यूज करवा होय तो करी शकीए बराबर। तो आवा उपग्रहोना प्रकार मुख्यत्वे बे छे बराबर, कृत्रिम उपग्रह अने कुदरती उपग्रह बराबर। सौ प्रथम आपणे अभ्यास करिए कुदरती उपग्रहों, बराबर। तो पृथ्वी नी ज वात करिए तो पृथ्वी ने एकमात्र कुदरती उपग्रह छे चंद्र, जेनुं नाम छे चंद्र। तो पृथ्वी ने एकमात्र कुदरती उपग्रह छे जे चंद्र छे बराबर। उपग्रहो नी कक्षा एना जे परिभ्रमण नी कक्षा होई छे ए वर्तुलाकार अथवा दीर्घवृत्तीय होई शके, એ વર્તુળાકાર પણ હોય અને દીર્ઘવૃત્તીય, જે આપણે કેપ્લરના નિયમની અંદર ચર્ચા કરી હતી એ પ્રકારની કક્ષા પણ હોઈ શકે છે બરાબર। નંબર સેકન્ડ, કૃત્રિમ ઉપગ્રહ બરાબર। કૃત્રિમ ઉપગ્રહની અંદર વાત કરીએ જે માનવીએ મૂકેલા છે બરાબર, અવકાશની અંદર જે આપણે છોડેલા છે એ બધા ઉપગ્રહોની વાત કરીએ તો સૌ પ્રથમ દુનિયામાં દુનિયાની અંદર સૌ પ્રથમ જે ઉપગ્રહ છે એ રશિયાએ 1957માં રશિયાએ સ્પુટનિક નામનો પ્રથમ कृत्रिम उपग्रह अवकाश में तरतो मुकेलो बराबर। एना पछी भारत जे छे बराबर एने आर्यभट्ट नामनो कृत्रिम उपग्रह 1975 में बनाव अने एने अवकाश में तरतो मुकेलो बराबर। तो आपणे जे बनावेला छे बधा कृत्रिम उपग्रहो छे बराबर। हवे बीजो एनी अंदर प्रश्न तमने एवो पूछाय के जे उपग्रह छे एना उपयोग शुं,
दूर संचार, संदेशा व्यवहार, बराबर। पछी हवामान शास्त्र नी आगाही, माटे उपग्रहों उपयोग थाय छे। इंडिया नी अंदर आ वर्षे केटलू घऊनु उत्पादन थवानु छे, बराबर। जो एनो सर्वे करवो होय तो उपग्रह उपरथी करी शके, ख्याल आवे छे। पछी संदेशा व्यवहार एटले के आपणे जे कम्युनिकेशन करीए छे मोबाइल द्वारा, बराबर, एना जे सिग्नल्स छे ए सिग्नलनू टोटली जो हेन्डलिंग छे ए कोना द्वारा थाय छे, सेटेलाइट द्वारा थाय छे। ओके, तो एवा केटलाक उपग्रहो बराबर आपणे छोड़ेला छे। रिसेंटली तमने ख्याल होय तो आपणे चंद्रयान टू, बराबर, ए मिशन आपणे पार करेलू, परंतु तेनू लैंडिंग छे ए लैंडिंग सक्सेसफुल थई शक्युं न हतुं, बराबर। चलो तो आगळ वधीए बेटा। उपग्रहनो कक्षीय वेग एटले शुं अने तेनुं समीकरण जणावो, बराबर। तो पेला आकृति द्वारा दर्शाविए तो आ पृथ्वी अने आ कोई उपग्रह, आ पृथ्वी छे एनो कोई उपग्रह एनी कक्षा, एना परिभ्रमणनी कक्षा। मानी लो के अहींया उपग्रह छे, आ पृथ्वीनुं केन्द्र, आ पृथ्वीनी त्रिज्या, आ पृथ्वीनું દળ, આ સેટેલાઇટ છે એ વર્તુળાકાર માર્ગે પરિભ્રમણ કરે તો એનો વેગ એના સ્પર્શકની દિશામાં હોય, જે આપણે ભણી ચૂકેલા છીએ, બરાબર। આ કેટલી હાઈટ પર છે તો એચ ઊંચાઈએ છે, અને ટોટલ આપણે જાણીએ છીએ જો આ હાઈટ લેવી હોય તો એને સ્મોલ આર વડે આપણે દર્શાવીએ છીએ, ક્યાંથી ક્યાં સુધી, આ કેન્દ્રથી સેટેલાઇટ સુધીની। તો આ આરઈ અને આ એચ એટલે ટોટલ કેટલું થાય, આરઈ પ્લસ એચ જે, બરાબર। તો પહેલા તો કક્ષીય વેગ એટલે શું, તો ઉપગ્રહને પૃથ્વીની સપાટીથી બહાર તેની કક્ષામાં તરતો મૂકવા માટે જરૂરી વેગને તેનો કક્ષીય વેગ કહે છે। એની કક્ષામાં એને જો તરતો આપણે મૂકવો છે, બરાબર, તો એના માટે જે વેગની જરૂર પડે એનો એનો કક્ષીય વેગ કહેવાય। શું કહેવાય? કક્ષીય વેગ, એટલે એને ઇંગ્લિશમાં કહેવાય ઓર્બિટલ સ્પીડ, ઓર્બિટલ વેલોસિટી, બરાબર। તો ઓર્બિટલ વેલોસિટી એટલે ઓ આપણે શબ્દ વાપરીએ। હવે જો એક કન્સેપ્ટ આવે છે અને આ કન્સેપ્ટ આપણે ભણી ચૂકેલા છીએ કે અહીંયા જે પણ ઉપગ્રહ છે એનું દળ ધારો કે સ્મોલ એમ છે, અને પૃથ્વીનું દળ તો આપણે જાણીએ છીએ, અને બે દળ હોય તો શું થાય, એના વચ્ચે ગુરુત્વાકર્ષણ લાગે। તો ધારો કે ઉપગ્રહનું દળ સ્મોલ એમ અને પૃથ્વીનું દળ એમ ઈ છે, જો કે પૃથ્વીનું દળ ધારવાની જરૂર નથી, જે આપણે જાણીએ છીએ, બરાબર, ઉપગ્રહનું દળ આપણે ધારવું પડે। તો ન્યૂટનના ગુરુત્વાકર્ષણના નિયમ અનુસાર ગુરુત્વાકર્ષણ બળ કેટલું લાગે, તો એફ બરાબર જી, પૃથ્વીનું દળ એટલે એમી, ગ્રહનું દળ એટલે એમ સ્મોલ એમ, અને આર સ્ક્વેર, અને આર લીધેલું છે એટલા માટે, બરાબર। અને સમીકરણ નંબર એક આપ્યું,
चलो वे आ पदार्थ એટલે કે આ ગ્રહ આ રીતે ફરે છે તો એનું જે બળ છે એ ટોટલી કેન્દ્ર આધારિત છે બરાબર જેને આપણે કેન્દ્રગામી બળ કહીએ છે બરાબર તો અહીંયા કેન્દ્રગામી બળનો પણ કન્સેપ્ટ આવશે જ્યારે કોઈ પદાર્થ વર્તુળાકાર જો માર્ગે ફરે તો એનું સમગ્ર બળ છે એના કેન્દ્ર પર આધારિત હોય એને કેન્દ્રને અનુલક્ષીને હોય માટે કેન્દ્રગામી બળ બરાબર એને એફસી કહીએ સેન્ટ્રીપેટલ બરાબર સૂત્ર શું થશે તો યાદ કરો એમ વી સ્ક્વેર ડિવાઈડ બાય આર એવું સૂત્ર હતું બરાબર તો એમ એટલે અહીંયા સેટેલાઇટનું જે દળ છે આ વી ઝીરો સ્ક્વેર કરીશું અને નીચે શું થઈ જશે આપણી જોડે આર બરાબર આ સમીકરણ નંબર આપણે આપીએ બે હવે પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ બળ અને આ પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ બળ અને બીજું એનું શું છે કેન્દ્રગામી બળ એ એકબીજાને શું કરશે બેલેન્સ કરશે બરાબર સોરી જો આ બંને વચ્ચે બળ લાગતું છે એમ અને એમી વચ્ચે એક બળ લાગતું છે અને પૃથ્વીનું અહીંયા કેન્દ્રગામી બળ બંને એકબીજાને શું કરે બેલેન્સ કરે ત્યારે જ આ ગ્રહ છે આમ ફરી શકે જો એ બે એકબીજાને બેલેન્સ ના કરતું હોય તો ગ્રહ આ જે કક્ષા છે ત્યાંથી દૂર ફેંકાઈ જાય બરાબર માટે એવું કહી શકાય કે આ બાજુ કેન્દ્રગામી બળ એટલે કે સમીકરણ નંબર બે અને આ બાજુ ગુરુત્વાકર્ષણ બળ ગુરુત્વાકર્ષણ બળ બરાબર ચાલો આ શું થઈ જશે આપણી જોડે બેટા એમ વી નોટ સ્ક્વેર ડિવાઈડ બાય આર ઇઝ ઇક્વલ ટુ જી એમ ઈ એમ અને ડિવાઈડ બાય આર ચલો એમ એમ કેન્સલ ઓકે સોરી અહીંયા એક આપણે આર સ્ક્વેર આવશે બરાબર ચલો એક આર કેન્સલ થઈ જશે તો વી નોટ સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ શું આવ્યું સૂત્ર જી એમ ઈ અને ડિવાઈડ બાય આર બરાબર ચલો તો આ તમને મળ્યું વી નોટ સ્ક્વેર હવે વી નોટ સ્ક્વેર બરાબર ફરી એકવાર આ જી એમ ઈ અને ડિવાઈડ બાય આર જ્યાં આરની કિંમત આપણે જાણીએ છીએ આર બરાબર સ્મોલ આર બરાબર આર ઈ પ્લસ એચ છે તો વી નોટ સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ જી એમ ઈ અહીંયા શું થઈ જાય આર ઈ પ્લસ એચ બરાબર હવે જો હું આ ગ્રહ છે એને એકદમ પૃથ્વીની સપાટીની નજીક લઈને આવું એટલે તમારી સમજણ માટે અહીંયા હું આકૃતિ દોરું છું આ સપાટીની એકદમ નજીક આવી ગયો જો બરાબર તો જ્યારે પણ ઉપગ્રહ પૃથ્વીની સપાટીની નજીક હોય ત્યારે એચ છે એને અવગણી શકાય ત્યારે હાઈટ ના હોય બરાબર તો જ્યારે ગ્રહ પૃથ્વીની સપાટીથી નજીક હોય ત્યારે એચ એ લગભગ શૂન્ય હોય માટે વી નોટ સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ ઉપરનું સૂત્ર થાય જી એમ ઈ અને એમાંથી એચ નીકળી જાય આરી થાય કે નહીં આવું એક સૂત્ર આપણે જોયું હતું બરાબર તો આવું એક સૂત્ર આપણે આ સ્વરૂપમાં લખી શકાય અહીંયા હું આર ઈનો વર્ગ કરું તો આરી વડે શું કરવા પડે ગુણવા પડે તો આરી વડે ગુણ્યા અને આરી વડે ભાગ્યા જેમાં આ જે સૂત્ર છે એ કોનું સૂત્ર છે તો અંડર રૂટ ઓફ આ જીનું સૂત્ર છે ગુરુત્વ પ્રવેગ પૃથ્વીનો ગુરુત્વ પ્રવેગ સ્મોલ જી અને આર ઈ બરાબર તો વી નોટ સ્ક્વેર હતું તો વી બરાબર મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સૂત્ર આવ્યું જી આર ઈ પૃથ્વીનું કક્ષીય વેગ એનું સૂત્ર બરાબર હવે જો બીજા પણ સૂત્ર આમાંથી તારવી શકાય જેમ કે આ સૂત્ર છે એને પણ કક્ષીય વેગ જ કહેવાય
પણ ક્યારે હાઈટ આપેલી હોય તો, જો તમને ઊંચાઈ આપેલી હોય તો આ યુઝ કરવા. તો જીએબી, જો અહીંયા વર્ગ હતો, વર્ગ હું કાઢું છું એટલે અહીંયા અંડરરૂટ આવે, આરઈ પ્લસ એચ. ઊંચાઈ આપેલી હોય તો સ્ટાર વન યુઝ કરવાનું, તમને ગુરુત્વ પ્રવેગ આપેલો હોય તો તમે સ્ટાર ટુ યુઝ કરી શકો, બરાબર. તો આ રીતે પૃથ્વીનો કક્ષીય વેગ છે એની આપણે ગણતરી કરી શકીએ, બરાબર. પછીનો પ્રશ્ન છે, પૃથ્વીની આસપાસ ભ્રમણ કરતા ઉપગ્રહનો કક્ષીય આવર્તકાળ. આ કક્ષીય વેગ હતો, હવે જોઈએ કક્ષીય આવર્તકાળ. ફરી એક વખત સમજાવીએ, આ પૃથ્વી, આ એનું કેન્દ્ર, બરાબર. આ પૃથ્વીની ત્રિજ્યા આર ઈ, અને આ શું છે, કોઈ પણ ઉપગ્રહ એની કક્ષા જે પૃથ્વીની આસપાસ ફરતો હોય, બરાબર ને, એવો ઉપગ્રહ એની કક્ષા. આ કોઈ સેટેલાઇટ, બરાબર. આ ઊંચાઈ કેટલી, એચ જેટલી. આ ત્રિજ્યા તો આરઈ જેટલી હોય જ. તો ટોટલ શું થાય, આરઈ પ્લસ એચ જેટલી, બરાબર. આ કોન્સેપ્ટ બંનેમાં કેવો રહેશે, સેમ. અહીંયા લખી દઈએ, આ શું છે, ઉપગ્રહ છે, બરાબર. અને આ રીતે પરિભ્રમણ કરે છે. આનું એક આવર્તન, એક આવર્તન ક્યારે પૂર્ણ થયું કહેવાય, કે જ્યારે આ જે સેટેલાઇટ છે અહીંયાથી ફરી અને એના મૂળ સ્થાન પર પાછો આવે ત્યારે એનું એક આવર્તન પૂર્ણ થયું કહેવાય, બરાબર. ત્યારે એનો આવર્તકાળ એને ટી વડે દર્શાવવામાં આવે છે. ઇંગ્લિશમાં એને ટાઈમ પીરિયડ કહેવાય. શું કહેવાય, ટાઈમ પીરિયડ. એટલે એને કેપિટલ ટી વડે દર્શાવવામાં આવે. હવે તમે જાણો છો કે આ તો એક વર્તુળના સ્વરૂપે છે, તો અહીંયાથી અહીંયા સુધી ફરી ના આવે તો એને કેટલું અંતર કાપ્યું હોય, તો એના પરિઘ જેટલું એને અંતર કાપ્યું. કેટલું, એના પરિઘ જેટલું એને અંતર કાપ્યું હોય, બરાબર. તો પૃથ્વીનો કક્ષીય વેગ છે એનું આપણે સૂત્ર જાણીએ છીએ. તો પૃથ્વીનો કક્ષીય વેગ, કક્ષીય વેગ એટલે આમાં જે, આમાં વેગ પૃથ્વીનો કેટલો મળે એ આપણે એનું સૂત્ર જાણીએ છીએ. ઉપર છે આપણે સ્ટાર વનમાં વી નોટ ઇઝ ઇક્વલ ટુ અંડરરૂટ ઓફ શું થાય, તો જી એમ ઈ અને અહીંયા આર ઈ પ્લસ એચ. આને નંબર વન આપો, બરાબર. બીજું, હમણાં આવર્તકાળની આપણે વાત કરી, તો ઝડપ બરાબર સૂત્ર છે અંતર ભાગ્યા સમય. હવે અંતર તમે કેટલું કાપો છો, તો 2 પાઈ અને બ્રેકેટમાં આર ઈ પ્લસ એચ. અને સમયગાળો કેટલો છે, કેપિટલ ટી જેટલો. ફરી એકવાર સૂત્ર હું અહીંયા સાઈડમાં લખું છું તમારી જાણકારી માટે, બરાબર. વેગ ભાગ્યા યા તો ઝડપ, ઝડપનું સૂત્ર શું છે, અંતર, અને ભાગ્યા સમય. ઝડપ બરાબર અંતર, અંતર આપણે કાપ્યું કેટલું, એના પરિઘ જેટલું, એટલે ટુ પાય આર આવે. આરની જગ્યાએ પણ આપણે કેટલું છે, આરઈ પ્લસ એચ, એટલે આરઈ પ્લસ એચ અને ભાગ્યા સમય, એટલે એનો આવર્તકાળ કેપિટલ ટી. હવે જુઓ તો બંનેમાં વી ઝીરો છે, કક્ષીય વેગ. અને સમીકરણ નંબર આપણે આપી દઈએ બે, તો સમીકરણ એક અને સમીકરણ બે એ બંનેને સરખાવતા, બરાબર. ચલો આગળના સેક્શનમાં અહીંયા સરખાવીએ. સમીકરણ એક અને સમીકરણ બે ને સરખાવતા સમીકરણ બે ને સરખાવતા
चलो शू आ तो पहले लखी आ बाजू अंडर रूट में जी एम ई अहीं शू थी जैसे आर ई प्लस एच इज इक्वल टू अँ अपनी पास टू पाई आर ई प्लस एच अने डिवाइड बाय टी सादु रूप में खास ध्यान रखो अपने टी ने करता बनावानु आवर्त काल चलो तो टू पाई अहीं थी जैसे आर ई प्लस एच चलो आखू नीचे जाए अंडर रूट ऑफ जी एम ई अहीं शू थी जैसे आर ई प्लस एच बराबर छेदनो छेद अंश में जाए तो अहीं आर ई प्लस एच आ जो रूट में है तो आ छेदनो छेद है ये क्या है अंश में પણ આર ઈ પ્લસ એચ એ રૂટ હતું એટલે વન બાય ટુ કહેવાય અને ડિવાઈડ બાય અંડર રૂટમાં જી એમ ઈ તો છે જ ખ્યાલ આવે છે બરાબર ચલો આની એક ઘાત અને આની એક દ્વિતીયાંશ ઘાત આ બંનેનો આધાર સરખો છે એટલે ઘાતાંકોનો સરવાળો થાય ચલો કરીએ સરવાળો તો આર ઈ પ્લસ એચ એનો સરવાળો એટલે થ્રી બાય ટુ થયું અને અંડર રૂટમાં કેટલા આવશે જી એમ ઈ બરાબર શું આવશે જી એમ ઈ જેટલું હવે થોડું સાદુરૂપ આપીએ બંને બાજુ વર્ગ લેતા બંને બાજુ વર્ગ લેતા ચલો બંને બાજુ વર્ગ લો તો આ ટી સ્ક્વેર થાય આનો વર્ગ કરો એટલે ફોર પાઈ નો વર્ગ થઈ જાય બરાબર આ આર ઈ પ્લસ એચ તમે જાણો છો આ થ્રી બાય ટુ છે અને એનો તમે પાછો વર્ગ લેશો એટલે આ ટુ ટુ કેન્સલ થઈ જશે અને અહીંયા વર્ગમૂળ જતું રહેશે એટલે ફક્ત શું થઈ જશે જી એમ ઈ બરાબર માટે ટી સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ ફોર પાય સ્ક્વેર આ ટુ ટુ કેન્સલ એટલે આર ઈ પ્લસ એચ એનો ક્યુબ થયો અને ડિવાઈડ બાય જી એમ ઈ બરાબર આમાં પણ એ જ રીતે જો પૃથ્વીની સપાટી બરાબર શું કહે છે પૃથ્વીની સપાટી પર કોઈ ઉપગ્રહ હોય તો ફરીથી આપણે એચ શું લઈએ છે શૂન્ય બરાબર ને એચ શું લઈએ શૂન્ય તો આને આ રીતે લખી શકાય ફોર પાય સ્ક્વેર જોજો અહીંયાથી હવે ખાસ આપણે સિમ્પ્લિફિકેશન કરવાનું છે આ ત્રણ ઘાત હતી એની એક ઘાત મેં અહીંયા રાખી અને જી એમ ઈ અને નીચે આર ઈ પ્લસ એચ એનો વર્ગ તો હમણાં જ આપણે જોયું કે જી એમ ઈ અને આરીનો વર્ગ હોય જીએમઈ આરીનો વર્ગ હોય તો આપણે એને સ્મોલ જી લખીએ છીએ તો અહીંયા આરી પ્લસ એચ છે કોઈ હાઈટ ઊંચાઈ પર ગુરુત્વ પ્રવેગ છે તો આને બી આપણે જી લખી શકાય બરાબર જો જીએમઈ આરીનો વર્ગ છે તો એને જી લખી શકાય તો આરી પ્લસ એચનો વર્ગ એટલે કોઈ કોઈ ઊંચાઈ પર ગુરુત્વ પ્રવેગ છે તો એને પણ જી લખી શકાય એટલે કે ટી સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ ફોર પાય સ્ક્વેર આર ઈ પ્લસ એચ અને નીચે આપણે શું થઈ જાય જી થઈ જાય ગુરુત્વ પ્રવેગ જી બરાબર તો આ રીતે ટોટલ બરાબર સૂત્ર છે તમે તારવી શકો અને એ પ્રમાણે ટી છે બરાબર એની પણ ગણતરી કરી શકાય તો ટી સ્ક્વેર બરાબર ફોર પાય સ્ક્વેર ડિવાઈડ બાય જી અને આર ઈ પ્લસ એચના સ્વરૂપમાં આવર્તકાળનું તમને સૂત્ર મળે બીજી એક ગણતરી તમારે આજે સ્ટાર હું સમીકરણ આપું છું ત્યાંથી થોડી યાદ રાખવાની છે બરાબર એક આપણી પાસે આ સૂત્ર તો મળ્યું છે હવે આની ગણતરી કેવી રીતે યાદ રાખશો તો ટી સ્ક્વેર હવે જો જીની કિંમત ફિક્સ છે
6.67 गुणिया 10^-11 घात એટલે આ અચળાંક છે. પૃથ્વીનું દળ 6 × 10^24 ઘાત એ પણ અચળ છે અને 4π² તો અચળ છે જ. તો સ્ટાર પરથી એવું કહી શકાય, સમીકરણ સ્ટાર પરથી T² ચલે છે Re+H³. જો હું ઊંચાઈ શૂન્ય લઈ લઉં એટલે કે ગ્રહ ક્યાં આવી ગયો છે અત્યારે, પૃથ્વીની સપાટી પર, લગભગ પૃથ્વીની સપાટીની નજીક છે. જો હું એચ શૂન્ય લઉં તો T² ચલે છે Re³. અને આવું એક સૂત્ર આપણે જોયું હતું કેપ્લરના આવર્તકાળનું સૂત્ર છે. ત્રીજો નિયમ જે કેપ્લરનો હતો, આવર્તકાળનો નિયમ, T² ચલે છે a³ એના જેવું જ આ સૂત્ર મળી ગયું. મતલબ આપણે જે ફોર્મ્યુલા આખું ડિરાઈવ કર્યું છે એ રાઈટ છે, ખ્યાલ આવે છે? એટલે તમે જાતે જ ચેક કરી શકો, બરાબર? એટલે અહીંયાથી વચ્ચેથી બી એક તમારે આટલું પરિણામ તારવવાનું થશે, આની જોડે પણ તમે તારવી શકો અને સૌથી છેલ્લે પણ તમારે એને પ્રૂવ કરવું હોય તો બી કરી શકાય. ઓકે, અને અહીંયા બી તમારે અંડરરૂટ કરવું હોય તો બી કરી શકો. જેમ કે ફક્ત ટીનું મારે સૂત્ર જોઈએ છે તો આખો આ સ્ટેપ ક્યાં જવા દેવાનું તમારે અંડરરૂટમાં, તો પણ તમારો ફોર્મ્યુલા રાઈટ, બરાબર? તો આ રીતે કક્ષીય આવર્તકાળ અને કક્ષીય વેગ આ બે ફોર્મ્યુલાનું ડિરાઇવેશન આજે આપણે કર્યું. ઓકે, થેન્ક યુ વેરી મચ.